એક સરસ મજાનું સુંદર ગામ હતું. આમાં એક શિલ્પકાર રહેતો હતો. તેનું નામ હતું રતન. આ રતન સરસ મજાની સુંદર સુંદર પથ્થરમાંથી મૂર્તિ બનાવતો. તે રોજ સવારે જંગલમાં જાય અને સરસ મજાના પથ્થરો શોધી લાવે અને તે બપોર પછી રાત સુધી મૂર્તિ બનાવવાનું કામ કરતો. એ રોજ જ કંઈક ને કંઈ સુંદર મૂર્તિ બનાવતો, પણ એની મૂર્તિ લેવા કોઈ આવતું ન હતું. એક દિવસે વિચારમાં પડી ગયો કે હું આટલી સરસ સુંદર મૂર્તિ બનાવું છું, પણ મારી મૂર્તિ તો કોઈ લેવા જ નથી આવતું. થોડી વાર વિચારમાં પડ્યો અને પછી ખુશ થઈ ગયો અને કહ્યું, કંઈ વાંધો નહીં, હું મૂર્તિ બનાવવાનું ચાલુ રાખું, એક દિવસ તો મારી મૂર્તિ લેવા કોઈ આવશે જ. આમ કરીને એને તો મૂર્તિ બનાવવાનું ચાલુ કર્યું અને એટલામાં જ ત્યાં ગામના સરપંચ આવ્યા અને સરપંચ આવીને કહેવા લાગ્યા, રતન શું કરી રહ્યો છે? કંઈ નહીં સરપંચ સાહેબ, હું તો જો મૂર્તિ બનાવી રહ્યો છું. અરે વાહ, શું વાત છે રતન. હા સાહેબ, બોલો ને. હું શું કહું છું, આપણા ગામમાં એક મંદિર બનાવ્યું છે, તો તું એ મંદિર માટે કેમ સુંદર મૂર્તિ બનાવી આપતો નથી? અરે મેં ક્યાં ના પાડી. વાંધો નહીં સરપંચ સાહેબ, આપણા ગામના મંદિરની વાત છે, કંઈ વાંધો નહીં. હું તમે મને કહો, હું સુંદર મૂર્તિ તમને બનાવી આપીશ. તો તું બનાવવાનું કામ ચાલુ કરી દે, અમે થોડા દિવસોમાં આવશું અને તારી પાસેથી મૂર્તિ લઈ જઈશું, તો તું સુંદર મજાની મંદિર માટે મૂર્તિ બનાવવાનું કામ શરૂ કરી દે. હા હા સરપંચ સાહેબ, ચોક્કસ હું સુંદર મજાની મૂર્તિ તમને બનાવી આપીશ, તમે થોડા દિવસોમાં આવીને આ મૂર્તિ લઈ જજો. આમ કહ્યું અને સરપંચ તો જતા રહ્યા અને રતન સવાર પડતા જ જંગલમાં ગયો અને તે સુંદર મજાનો પથ્થર શોધી રહ્યો હતો અને એને થોડાક સમયમાં પથ્થર મળી ગયો અને પથ્થર લઈને રતન ઘરે આવ્યો અને પછી એને અવનવા એના ઓજારો કાઢ્યા અને મૂર્તિ બનાવવાનું શરૂ કર્યું. ત્યાં જ તો એ પથ્થર લઈને બેઠો અને હથોડી અને એના ઓજારથી મૂર્તિ બનાવવાનું ચાલુ કર્યું. ત્યાં જ પથ્થરમાંથી અવાજ આવ્યો, મને મારશો નહીં, મારી મૂર્તિ નહીં બનાવો, મારા પર રહેમ કરો, મને બક્ષી દો, મહેરબાની કરો મારા પર. રતન કહેવા લાગ્યો, કેમ શું થયું? હું મંદિર માટે મૂર્તિ બનાવું છું, તો તારો ઉપયોગથી જ હું સરસ મજાની મૂર્તિ બનાવીશ. નહીં નહીં, પ્લીઝ મારા પર રહેમ કરો, તમારી પાસે અવનવા પથ્થરો છે તો બીજા પથ્થરમાંથી મૂર્તિ બનાવો ને, મને બક્ષી દો, મને બહુ જ ભીખ લાગે છે, મહેરબાની કરો ને. રતનને થયું કે આ બીક લાગે છે આને, તો એને દયા આવી અને એ પથ્થરને એક ઘરના એક ખૂણામાં મૂકી દીધો અને એના ઘરમાં બીજા પથ્થરો જોઈને સરસ મજાનો પથ્થર શોધીને તેને મૂર્તિ બનાવવાનું શરૂ કરી દીધું. થોડાક દિવસો વીત્યા અને રતને સરસ મજાની ગણપતિની મૂર્તિ તૈયાર કરી દીધી. હા, આ મૂર્તિ જોઈને રતન તો બહુ જ ખુશ થઈ ગયો. તે વાકમાં જ થોડો સમય પછી ગામના સરપંચ ને ગામના લોકો ત્યાં આવી પહોંચ્યા અને રતનને કહેવા લાગ્યા, રતન તે મૂર્તિ બનાવી દીધી? હા, મેં સરસ મજાની મૂર્તિ બનાવી છે અને ગામનું કામ હોય અને હું કેમ ના કરું, હું તો કરીશ જ ને, તમે મૂર્તિ જો તમે જાતે જ ખુશ થઈ જશો. હા હા, લાવ મૂર્તિ. અને રતન મૂર્તિ લઈને આવ્યો અને ગામના લોકોએ મૂર્તિ જોઈને ખુશ થઈ ગયા, બધા જ ખુશ થઈ ગયા અને સરપંચ પણ ખુશ થઈ ગયા. સરપંચ કહેવા લાગ્યા, અરે વાહ રતન, તારી કલાકારી તો ખરેખર સુંદર છે અને તારા વખાણ કરીએ એ ઓછા છે, તો હું આજે તો તારા પર બહુ જ ખુશ થઈ ગયો છું. આમ વાત ચાલતી હતી ત્યાં જ ગામના એક વ્યક્તિની નજર ખૂણામાં પડેલા પથ્થર પર ગઈ અને એ સરપંચને કહેવા લાગ્યો, સરપંચ સાહેબ, જો પેલા ખૂણામાં એક પથ્થર પડ્યો છે, આપણા ગામના મંદિરમાં એ પથ્થરની મદદ થઈ જશે. હા, એ પથ્થરનો દાદર બનાવીને આપણે મંદિર પર જઈ શકીશું, એ પથ્થરની મદદથી આપણે મંદિર પર ચડી શકીશું. તો સરપંચે પણ એ પથ્થર જોયો અને કહેવા લાગ્યા કે
રતન, અમે પેલો પથ્થર અને આ મૂર્તિ લઈને જઈ રહ્યા છીએ. એટલામાં જ ગામના લોકો વાજા સાથે ખુશ ખુશાલ થઈને નાચતા ને ગાતા મંદિર તરફ આગળ ચાલ્યા અને ગણપતિની મૂર્તિની સ્થાપના મંદિરમાં કરી અને બધા જ બીજા દિવસથી એ મંદિરમાં પૂજા કરવા લાગ્યા. રોજ આવે આ પથ્થર પર પગ મૂકે અને એ મંદિરમાં જાય પૂજા કરવા. આવું ઘણા દિવસથી ચાલતું હતું. પણ આ સમયમાં પેલો પથ્થર રોતો રોતો બૂમો પાડતો, હે મારી પર રહેમ ખાવ, મારી પરથી ના જાઓ, મને પીડા થાય છે, કોઈ મારી પર રહેમ ખાવ, મારા પરથી ચડીને ના જાઓ, હું કેટલો મેલો થઈ ગયો છું, હું દૂરથી મેલો થઈ ગયો છું, પ્લીઝ તમે મારા પર રહેમ ખાવ, મારી પરથી ના જાઓ. પથ્થરની આ વાત કોઈએ સાંભળી નહીં. ક્યાંથી સંભળાય પથ્થરની વાત? પણ મંદિરમાં ભગવાનની મૂર્તિ આ બધું જોતી હતી અને સાંભળતી હતી. એને એક દિવસ આ પથ્થરને પૂછ્યું કે તું કેમ દુઃખી દેખાય છે? તું બહુ જ દુઃખી દેખાય છે, તને શું થયું? તો પથ્થર બોલ્યો, દુઃખી જોઉં ને, તું ખાય છે પ્રસાદ અને હું ખાઉં છું દૂધ, તને રોજ બધા પૂજા કરે છે, ફૂલો ચડાવે છે, ચંદનનો લેપ કરે છે ને પ્રસાદ ધરાવે છે, અને હું લોકોને કહું છું દૂર, તું તો ખુશ જ હોય ને. તો મૂર્તિ કહેવા લાગી કે પહેલાં શિલ્પકારે તારી જ તો પસંદગી કરી હતી, તને જ તો મૂર્તિ બનાવવા માટે જંગલમાંથી લઈ આવ્યા હતા, પણ તે હથોડીના મારથી ભિયાઈને તે મૂર્તિ બનાવવાની ના પાડી દીધી. તો પછી તારા નસીબમાં હતી ધૂળ અને મારા નસીબમાં હતો પ્રસાદ. જો તે હું તું ભિયાયો ન હોત અને તારી મૂર્તિ બની હતે તો તું પણ લેપ અને ફૂલોની માળા અને પ્રસાદ ખાત જ ને, પણ તારા નસીબમાં નહીં હશે, એના માટે જ આવું થયું છે. તારે પહેલાં બિયાવાનું હતું જ નહીં, તારે હિંમત રાખવાની હતી. આ વાત સાંભળીને પથ્થરને થયું કે આમની વાત સાચી છે, મારે ડરવાની જરૂર હતી જ નહીં. પછી એને બીજા દિવસે આ પથ્થરે વિચાર્યું કે આ મૂર્તિ સાચું કહી રહી છે. તો બીજા દિવસથી જ આ પથ્થર જ્યારે પણ ગામના લોકો મંદિરમાં પૂજા કરવા જાય એના પર પગ મૂકે એટલી વાર એ શ્રીરામ શ્રીરામ આમ જપ કરવા લાગ્યો. જેટલી વાર વ્યક્તિ અંદર જાય અને બહાર આવે એના પર પગ મૂકે એટલી વાર એ ભગવાનના જાપ કરવા લાગ્યો. આવું કેટલા દિવસ સુધી ચાલ્યું અને આ ભગવાન આ બધી વસ્તુ જોતા હતા અને ભગવાન એના પર પ્રસન્ન થઈ ગયા અને આ ગામમાં એક સાધુને મોકલ્યા. ત્યાં સાધુએ બધા જ ગામવાળાને ભેગા કર્યા અને કહેવા લાગ્યા, સાંભળો ગામના વાસીઓ, તમે આ મંદિરની પૂજા કરો છો, આ મૂર્તિની પૂજા કરો છો, પણ તમે એક ભૂલ કરી રહ્યા છો. તો ત્યાં જ ગામના લોકો કહેવા લાગ્યા, શું થયું સાધુજી, શું ભૂલ કરી અમે? અમને કહો તો ખરા, અમને જણાવો, અમારી જે ભૂલ હશે એ સુધારવાની અમે પ્રયત્ન કરીશું. હા હા બોલો બોલો, શું થયું? હા હા બોલો, હા હા બોલો, આમ કરીને બધા જ બોલવા લાગ્યા. સાધુજીએ કહ્યું કે હવે તમે આ મંદિરમાં જ્યારે પણ પૂજા કરવા જાઓ તો પેલા પડેલા પથ્થર પર તમારે પહેલાં માથું ટેકવવાનું છે, પગે લાગવાનું છે અને પછી જ અંદર ભગવાનની પૂજા કરવા જવાનું છે. આ નિયમ તમે અપનાવજો. આવું સાંભળીને બધા જ ગામવાળા કહેવા લાગ્યા, હા હા સાધુજી, તમે જેમ કહો છો એમ જ અમે કરીશું. અને બધા જ બીજા દિવસથી આ મંદિરમાં જાય એ પહેલાં પેલા પથ્થરને પગે લાગે, માથું ટેકવે અને પછી જ અંદર ભગવાનની પૂજા કરવા જાય. આવી રીતે આ પથ્થરનું જીવન બદલાઈ ગયું. તો પથ્થર ખુશ થઈ ગયો અને ભગવાનના જાપ કરવા લાગ્યો. અને આ જ જોઈને ભગવાનની મૂર્તિ બોલી કે જોયું, તારું જીવન બદલાઈ ગયું ને, જો તું ડર્યો નહીં અને ભગવાનનું નામ લેવા લાગ્યો તો જો ભગવાને તારી કેવી પરીક્ષા કરી, અને જો તારી એ પરીક્ષામાં તું ખરો ઉતર્યો અને તારા જો બધા દર્શન કરે છે અને પછી જ મારા દર્શન કરવા આવે છે, તો તું પહેલાં જ બિયાયો નહીં હતે તો આજે તું મૂર્તિ હોત ને. તો તરત જ પથ્થર બોલ્યો, તમારી વાત સાચી છે, હવે હું ક્યારેય નહીં બિયાઉં અને હું હંમેશા હિંમતથી કામ લઈશ. જોયું બાળ મિત્રો, આ પથ્થરની વાત, આ બિક્કણ પથ્થરની વાત, તમને આ વાર્તા સાંભળવાની મજા આવી ને? આવી જ હશે, જોયું ને આ પથ્થરે કેવી બહાદુરી બતાવી. તમને લોકોને આ વાર્તા ગમી ને બાળમિત્રો?
જોયું બાળ મિત્રો, તમે મને કહો, આ પથ્થર બિયાયો નહીં હોત તો એનું જીવન કંઈ અલગ હતે ને? તો તમારે આ વાર્તામાં તમને શું ગમ્યું છે તેની ચર્ચા તમારા મમ્મી પપ્પા સાથે કરવાની છે, અને જ્યારે પણ મને મળો ત્યારે તમારે મને કહેવાનું છે. તો બાળમિત્રો, ત્યાં સુધી આવજો, અને આવી જ નવી વાર્તા સાથે હું પાછી તમને મળવા આવીશ. ત્યાં સુધી આવજો. બાય. જય શ્રી કૃષ્ણ.